જૂનાગઢના ઇતિહાસમાં વંથલી તાલુકાના રવની ગામ ખાતે રહેતા મગનભાઈ ગજેરાને બ્રેન ડેડ જાહેર કરાતા તેમના પરિવારજનોએ અંગદાન કરતા તેમની કિડની અને લીવરથી ત્રણ દર્દીઓને નવી જિંદગી મળશે। વંથલી તાલુકાના રવણી ગામ ખાતે રહેતા મગનભાઈ ગજેરાને સાત દિવસ પહેલા બ્રેન હેમરેજ થતા તેમને બ્રેન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા। તેમના પરિવારજનોએ અંગદાન કરવાનો નિર્ણય લીધો હતો અને તેમના બે કિડની અને એક લીવરને અમદાવાદ ખાતે લઈ જઈ ત્રણ દર્દીઓમાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવનાર હોવાથી આ દર્દીઓને નવી જિંદગી મળશે। હું ડોક્ટર આકાશ પટોડિયા જૂનાગઢથી રિબર્થ આઈસીયુ હોસ્પિટલ એન્ડ પેથોલોજી લેબોરેટરીમાંથી અત્યારે છું। મારે જાણ કરવાની હતી કે અત્યારે અમારે ત્યાં એક હાલમાં દર્દી છે, મગનભાઈ વાલજીભાઈ ગજેરા, 66 વર્ષની દર્દીની ઉંમર છે। છેલ્લા 7 દિવસથી 1 અઠવાડિયાથી મારે ત્યાં ઇન્ડોર છે અત્યારે આઈસીયુમાં। હું આઈસીયુના સ્પેશિયલ પ્રોફેશિયાલિસ્ટ છું। એમને મગજની નસ ફાટી જવાથી બહુ મોટું હેમરેજ મગજમાં 7 દિવસ પહેલાં થયેલું હતું, જેને લીધે રાતે દર્દીને દાખલ કરાયા હતા। હેમરેજ ઘણું વધારે હોવાથી જનરલ કન્ડિશન એમની એડમિશન ટાઈમે ઘણી ડાઉન હતી। બધા પ્રયત્નો કરવા છતાં ગઈકાલે રાતે દર્દીને મગજના રિસ્પોન્સ છે એ બધા ઓલમોસ્ટ ઝીરો થઈ ગયા। ડૉક્ટરની લેંગ્વેજમાં કહી તો બ્રેઇન ડેથ તરફ જતું હતું કાલ રાતે, તો બધા એના ટેસ્ટિંગ કે એની ફોર્માલિટી છે એ બધી અમે લાસ્ટ 12 અવરમાં કમ્પ્લીટ કરી છે। તો અત્યારે દર્દીને બ્રેઇનની એક્ટિવિટી છે એ ઝીરો છે, બધા બ્રેઇનના જે ફંક્શન છે, રિફ્લેક્સ છે, એ બધું એબ્સન્ટ છે। એટલે મેડિકલ ટર્મમાં કહીએ તો એ બ્રેઇન સ્ટેમ ડેથ છે। આ કન્ડિશનમાં દર્દીને ઓપ્શન મળે કે એમના ઓર્ગન છે એ બીજા લોકોને આપણે આપી શકીએ, તો એમને અમે વાત કરી રિલેટિવને, દર્દીના સન છે સંજયભાઈ ગજેરા, એમને અમે વાત કરી રાતે કે ભાઈ આ ઓપ્શન છે, તો એમને તો વિચાર્યા વગર એમને કીધું કે ભાઈ આ ઓપ્શન હોય તો અમને કંઈ વાંધો નથી, તમે એના માટેની પ્રોસેસ ચાલુ કરો। એના માટે અમે સોટો અમદાવાદ જે ગુજરાતની આ બ્રાન્ચ છે જે આ ઓર્ગન ડોનેશનનું હેન્ડલિંગ કરતો હોય એમનો કોન્ટેક કર્યો। એમને દિલ્હી જે આપણે નોટો ઓર્ગેનાઇઝેશન છે કે જે આ ઓર્ગન ડોનેશનની પ્રક્રિયાને બધું કોઓર્ડિનેટ કરતા હોય છે એમનો કોન્ટેક્ટથી બધું જે ફોર્માલિટી હતી બધી અત્યારે અમે પૂરી કરી દીધી છે। એના પછી અત્યારે હાલમાં દર્દીના સગા છે એ લીવર, કિડની, ફેફસા અને હૃદય 5 અવયવ આપવા માટે તૈયાર હતા, પણ અત્યારે એવું થયું છે કે એમની એજને રિલેટેડ ધ્યાનમાં રાખી અને ફેફસા બંને અને હૃદય એમનું પોસિબલ નથી થયું। ઓલ ઓવર ઇન્ડિયામાંથી એમના માટે કોઈ રેસિપિયન્ટ આપણે મળ્યા નથી અને ઓલ ઓવર વર્લ્ડમાંથી કોઈ એના રેસિપિયન્ટ નથી મળ્યા। ફેફસા માટે આપણે ચેન્નઈ એપોલોમાંથી આપણે થોડો ઇન્ક્વાયરી આવી હતી, પણ એને બીજું લોજિસ્ટિક ઇસ્યુને લીધે કે જૂનાગઢ ચેન્નઈથી જૂનાગઢ આવું પોસિબલ ન થાય અને થોડો ટાઈમ કન્ઝ્યુમિંગ હતું એટલે એ લોકોએ પછી ડિક્લાઇન કર્યું છે। અત્યારે હાલમાં એ લીવર અને બંને કિડની એના માટે આપણે રેસિપિયન્ટ 3 મળી ગયા છે, તો અમદાવાદથી જાયડસથી ડૉક્ટર અંકુર વાગડિયા અને એની ટીમ છે એ અત્યારે નીકળી ગઈ છે, વિધિન 1 અવરમાં એ જૂનાગઢ પહોંચશે। આજે બપોરે 2 વાગે અરાઉન્ડ એમને ઓપરેશન થિયેટરમાં લઈ અને લીવર અને કિડની બંને એનું ડોનેશન રિલેટિવે સહમતી આપી છે અને આજે થશે। કિડની અને લીવરમાં એવું છે કે જનરલી હાર્ટ માટે ગ્રીન કોરિડોર અરેન્જ કરતા હોય છે, પણ ગ્રીન કોરિડોર એવી વસ્તુ છે કે જેટલું બને એટલું જલ્દી ઓર્ગન છે અને સામેના દર્દી છે એનામાં ટ્રાન્સપ્લાન્ટ થઈ જાય એના માટે જે અરેન્જમેન્ટ કરવું પડે એને ગ્રીન કોરિડોર કહે છે। જનરલી આજે કેવું છે કે એમનું લીવર છે એ સર્જનની એક્સપેક્ટેશન કે છે કે ઈચ્છા છે કે જેટલું બને એટલું જલ્દી ટ્રાન્સપ્લાન્ટ થઈ જાય, એના માટે આજે ફર્સ્ટ ટાઈમ જૂનાગઢમાં ગ્રીન કોરિડોર અરેન્જ બપોરે 3 વાગે અરાઉન્ડ કરવાનું પ્લાનિંગ થયું છે કે ઓપરેશનના ટાઈમ પ્રમાણે ગ્રીન કોરિડોર અરેન્જ થશે। ઝાંઝડા ચોકડી આપણે રિબર્થ હોસ્પિટલથી ચાલુ કરી અને કેશોદ એરપોર્ટ સુધી આ ગ્રીન કોરિડોર અરેન્જ થશે, જેમાં પોલીસ તંત્ર અને જૂનાગઢ કોર્પોરેશનના સહકારથી ટ્રાફિકને નિયંત્રણ કરી અને જેટલું બને એટલું જલ્દી એરપોર્ટ સુધી અવયવોને લઈ જવામાં આવે કે જેથી ત્યાંથી 108 એર એમ્બ્યુલન્સમાં લીવર અને બંને કિડની છે એ અમદાવાદ ખાતે લઈ જવામાં આવશે। લીવર મોસ્ટલી અત્યારે અમદાવાદ જાયડસમાં દર્દી દાખલ છે એને ટ્રાન્સપ્લાન્ટ થશે અને કિડની છે જેમને મેચ થતું હશે લિસ્ટ પ્રમાણે રેસિપિયન્ટ